हेलो एवरीवन, आई एम मोहम्मद शरीफ एंड आई वेलकम यू ऑल टू योर ऑनलाइन इंग्लिश लैंग्वेज क्लास। आई एम वेरी मच हैप्पी टू इन्फॉर्म यू दैट टुडे ऑनवर्ड्स हम स्टार्ट करने जा रहे हैं इंग्लिश ग्रामर की नई सीरीज। यस फ्रेंड्स, बहुत से स्टूडेंट्स हैं जिनकी रिक्वेस्ट आई थी कि सर हमें ग्रामर के कुछ टॉपिक्स समझने हैं और उन्हें अच्छे से अंडरस्टैंड करना है। सो आई हैव डिसाइडेड टू स्टार्ट अ न्यू सीरीज ऑन इंग्लिश ग्रामर। फ्रेंड्स, आप चाहे किसी भी लैंग्वेज को पढ़ना चाहते हो या उसे लिखना सीखना चाहते हो या उसे स्पोकन में आप सीखना चाहते हो, किसी भी केस में आपको उस लैंग्वेज का ग्रामर सीखना बहुत ही जरूरी है। एंड इंग्लिश लैंग्वेज का जो ग्रामर है वो बहुत ही टिपिकल है। दैट्स वाई आई हैव डिसाइडेड टू स्टार्ट अ वेरी बेसिक फॉर्म ऑफ इंग्लिश ग्रामर, और मैं आपको आपकी जो कैपेबिलिटी है उसके अकॉर्डिंग ही सारा कुछ सिखाने वाला हूँ। लैंग्वेज के अंदर ग्रामर का क्या रोल है, ग्रामर का क्या काम है? तो ग्रामर का मेन रोल ये होता है कि वो किसी भी लैंग्वेज को एनालाइज करने का काम करता है। जैसे कि किसी भी सिचुएशन में कौन सा सेंटेंस कैसे बोला जाएगा, क्या ऐड करना है, क्या रिमूव करना है, इन सारी बातों को डिसाइड करने का काम, चाहे आप उसे रूल कहो या मेथड कहो, वो सारा कुछ ग्रामर से ही डिसाइड होता है। और इनको करते करते, इन मेथड्स को फॉलो करते करते, हम किसी भी लैंग्वेज को, चाहे वो इंग्लिश हो या और अदर लैंग्वेज हो, हम उस लैंग्वेज को रीड करना सीखते हैं, उसे राइट करना सीखते हैं और उसका स्पोकन भी सीख जाते हैं। एंड वन मोर थिंग, अगर हम चाहे बात करें या सोचें, है ना, वो जो प्रोसेस है उसे हम जो करते हैं वो हमारे दिमाग में एक सेंटेंस के रूप में चलती है। हम सोचते हैं तब भी यूजुअली सेंटेंस बनाते हैं। अभी मैं आपसे बात कर रहा हूँ, आपको बोल रहा हूँ, आई एम मेकिंग सेंटेंसेस, और आप जो सुन रहे हैं उसमें अगर आपको कोई क्वेरी आ रही है, कोई क्वेरी जनरेट हो रही है, तो वो भी आपके दिमाग में सेंटेंस के थ्रू ही जनरेट हो रही है। तो मैं आपको सबसे पहले यही सिखाऊंगा कि हम ये जो प्रोसेस, एक अनकॉन्शियसली जो प्रोसेस करते हैं सेंटेंस बनाने की, वो सेंटेंस होता क्या है और उसमें हमें क्या ध्यान रखना है, उसका स्ट्रक्चर क्या है, सबसे पहले मैं आपको यही सिखाने वाला हूं। सो फर्स्ट क्वेश्चन इज व्हाट इज अ सेंटेंस। वाक्य एटले शू। तो यहाँ पे उसका एक सिंपल डेफिनेशन है जिसे आप अच्छे से समझ लीजिए। व्हेन अ ग्रुप ऑफ वर्ड्स मेक्स अ कंप्लीट सेंस बाय इटसेल्फ, इट इज कॉल्ड अ सेंटेंस। जारे कोई शब्द समूह ने पूर्ण अर्थ निकलतो हो तो तेवा शब्द समूह ने वाक्य कहवाए छे। आप कोई भी बात अगर कर रहे हैं, आपने ग्रुप ऑफ वर्ड्स को यूज किया है, लेकिन जब तक वो ग्रुप ऑफ वर्ड एक प्रॉपर सेंस क्रिएट नहीं करेंगे, आप उसे सेंटेंस नहीं कह सकते। चलिए थोड़ा और डिफरेंटली समझाता हूँ। प्लीज रिफर बिलो ग्रुप ऑफ वर्ड्स। देखिए यहाँ पे कुछ लिखा है, फर्स्ट सेंटेंस है इज ऑन द टेबल। कोई मीनिंग निकल पा रहा है? एनिमेशन मैंने ऐड किया है, लेकिन आपको सिर्फ इतना ही समझ में आ रहा है कि कुछ टेबल की बात हुई है, बट इट इज नॉट मेकिंग अ क्लियर सेंस। नियर द लेक, लेक के पास, इसमें भी कोई मैसेज क्लियर हम नहीं समझ पा रहे कि क्या बात होने जा रही है। एंड थर्ड वन इज ऑफ द वॉल, दीवार से नीचे। इस तरह के ग्रुप ऑफ वर्ड्स को हम कभी भी सेंटेंस नहीं कह सकते। ये सिर्फ और सिर्फ एक ग्रुप ऑफ वर्ड्स है जिससे हमें कोई क्लियर मैसेज नहीं मिल पा रहा। सो द रूल क्या कहता है, अबव ग्रुप ऑफ वर्ड्स डज नॉट मेक कंप्लीट सेंस बाय इटसेल्फ, सो इट कांट बी कॉल्ड अ सेंटेंस। ठीक है, अब देखते हैं कुछ दूसरे ग्रुप ऑफ वर्ड्स को। सी विद द एनिमेशन यू विल बी एबल टू अंडरस्टैंड इट वेरी इजीली। माई बुक इज ऑन द टेबल, है ना, एनिमेशन भी बता रहा है और सेंटेंस भी बता रहा है। सेंटेंस बहुत क्लियरली ये मैसेज दे रहा है कि मेरी बुक टेबल पे है। आवर स्कूल इज नियर द लेक, हमारी जो स्कूल है वो तालाब के पास में है। थर्ड वन इज दे जम्प्ड ऑफ द वॉल, वो दीवार से नीचे कूद गए। अब ये तीनों सेंटेंसेस बहुत क्लियरली हमें यही बता रहे हैं कि कुछ बात है जिसका मैसेज क्लियर मिल जाता है। तो अबव ग्रुप ऑफ वर्ड्स मेक कंप्लीट सेंस बाय इटसेल्फ, सो ऑल ऑफ देम कैन बी कंसीडर्ड एज अ सेंटेंस। ये जो तीन वर्ड सेंटेंसेस हैं, इनको पढ़ने से हमें एक क्लियर मैसेज मिलता है और सेंस क्लियर हो जाता है इन सेंटेंस को पढ़ने से, तो हम कह सकते हैं कि ये कंप्लीट सेंटेंस है। हियर आर सम इम्पोर्टेंट फीचर्स ऑफ अ सेंटेंस। तमें कई रीते ओळखशो कि आ जे वाक्य छे ए कंप्लीट वाक्य छे के नहीं,
एना अमुक फीचर्स अहीं बताया छे, इट मेक्स कम्प्लीट सेंस, पूर्ण अर्थ निकलतो होय छे। तमे ज्यारे भी कोई वाक्य ने वाँचो एनो पूर्ण अर्थ निकले तो ज ए सेंटेन्स कहेवाशे। इट बिगिन्स विथ अ कैपिटल लेटर, एनी शुरुआत हमेशा कैपिटल लेटर एटले के मोटी एबीसीडी ना शब्द थी लेटर थी थती होय छे। एंड इट एंड्स विथ अ फुल स्टॉप, एन एक्सक्लेमेशन मार्क और अ क्वेश्चन मार्क, एनो जे एंड छे ए हमेशा फुल स्टॉप थी, एक्सक्लेमेशन એટલે કે ઉદ્ગાર ચિહ્નથી અથવા તો પ્રશ્ન ચિહ્નથી થતો હોય છે। તો યે ઇસ એક સેન્ટેન્સ કે કુછ ફીચર્સ થે। નાઉ હમકો અબ યે દેખના હે કે વોટ આર ધ પાર્ટ્સ ઓફ અ સેન્ટેન્સ, કોઈ પણ સેન્ટેન્સ ના કેટલા પાર્ટ હોય છે। યુઝ્યુઅલી પાર્ટ્સ બે છે દરેક સેન્ટેન્સ ના, અને અહીંયા તમે જોઈ શકો છો સબ્જેક્ટ અને પ્રેડિકેટ। સબ્જેક્ટ એટલે કર્તા અને પ્રેડિકેટ એટલે વિધેય। હવે સબ્જેક્ટ ની થોડી તમને બીજી માહિતી આપી દઉં। સબ્જેક્ટ આપણને બતાવે છે કે વાત કોના વિશે થઈ રહી છે, વાક્ય કોના વિશે છે તે દર્શાવે છે, જેમ કે કોઈ વ્યક્તિ કે વસ્તુ। અને પ્રેડિકેટનું જે કામ છે એ છે ટેલ્સ અસ સમથિંગ અબાઉટ સબ્જેક્ટ, કરતા વિશે આપણને વધારે માહિતી આપે છે કે આ વાક્યમાં જે કરતા છે એના એનું એના વિશે વધારે કોઈ પણ ઇન્ફોર્મેશન આપવાનું જે કામ કરે છે એ વાક્યનો એ વાક્યના એ ભાગને પ્રેડિકેટ કહેવામાં આવે છે। લેટ્સ અન્ડરસ્ટેન્ડ વિથ વન એક્ઝામ્પલ, હમ્માદ પ્લેઝ ક્રિકેટ। હવે આની અંદર આ વાક્યમાં એક ભાગ કરતા છે અને બીજો ભાગ એ પ્રેડિકેટ છે। કયો ભાગ કરતા છે? હમ્માદ। કેમ? કારણ કે જે આ વાક્ય છે એ હમ્માદ વિશે બોલવામાં આવ્યો છે, એક વ્યક્તિ વિશે બોલવામાં આવ્યો છે। અને પ્રેડિકેટ શું છે? તો પ્લેઝ ક્રિકેટ છે એ પ્રેડિકેટ છે, કારણ કે એ આપણને બતાવે છે કે હમ્માદ શું કરી રહ્યો છે એના વિશેની અમુક માહિતી આપણને આપવામાં આવી છે। તો આવી રીતે આપણે સમજી શકીએ છીએ અને કોઈ પણ સેન્ટેન્સના બે ભાગ પાડી શકીએ છીએ। હવે સબ્જેક્ટનું આઈડેન્ટિફિકેશન, કર્તાની ઓળખ તમે કઈ રીતે કરશો? તો એના માટે બી એક તમને એક ટ્રીક બતાવી દઉં છું। ટુ આઈડેન્ટિફાય ધ સબ્જેક્ટ, આસ્ક ક્વેશ્ચન વિથ હુ, વોટ, વિચ। કર્તાને જાણવા માટે હું, વોટ કે વિશથી તમારે પ્રશ્ન પૂછવો જોઈએ। એક્ઝામ્પલ આપીને તમને એક્સપ્લેન કરું છું, ધ ટીચર વોઝ ટીચિંગ। હવે આની અંદર તમે હુંથી પ્રશ્ન પૂછી શકો છો, ધ ટીચર વોઝ ટીચિંગ, ટીચર ભણાવતા હતા, કોણ ભણાવતું હતું? આ રીતે જો તમે પૂછશો તો તમને જે જવાબ મળશે એ તમારો કરતા, આનો જવાબ છે ટીચર। કોણ ભણાવતું હતું? ટીચર ભણાવતા હતા। એનિમેશનથી તમને વધારે ખ્યાલ આવશે, ઇન્ડિયા ઇઝ અ ગ્રેટ કન્ટ્રી। હવે આમાં બી તમે પૂછી શકો યા તો હું થી કે વોટ થી, ઠીક છે। અને કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ, હવે એ વસ્તુ નિર્જુબી હોઈ શકે યા કોઈ જગ્યાનું નામ પણ હોઈ શકે, એ પણ વાક્યમાં સબ્જેક્ટ કે કર્તાની જગ્યાએ જ હોય છે। ઇન્ડિયા એ આપણા દેશનું નામ છે, એક જગ્યાનું નામ છે, એટલે આ સેન્ટેન્સમાં ઇન્ડિયા એ કર્તા છે, એના વિશે વાત થઈ રહી છે। થર્ડ વન ઇઝ ધોની હેઝ વોન મેની ટ્રોફીઝ, આમાં ધોની વિશે વાત થઈ રહી છે। તમે પ્રશ્ન પૂછી શકો કોણે બહુ ટ્રોફીઝ જીતી છે, તો ધોનીએ બહુ ટ્રોફીઝ જીતી છે। એન્ડ ધેન ફોર્થ વન ઇઝ મિલ્ક ઇઝ બેનિફિશિયલ ફોર અવર હેલ્થ, આ એક વસ્તુ વિશે વાત થઈ રહી છે કે દૂધ છે એ આપણા આપણા સ્વાસ્થ્ય માટે બહુ લાભદાયક છે। તો એ આવી રીતે તમે વોટથી પ્રશ્ન પૂછીને કર્તાને ઓળખી શકો છો। હવે પ્રેડિકેટને તમે કઈ રીતે ઓળખશો? તો પ્રેડિકેટની ઓળખ છે કે વાક્યના કરતા સિવાયના બાકી ભાગને વિધેય એટલે કે પ્રેડિકેટ કહેવામાં આવે છે। સબ્જેક્ટ સિવાયનો જે રિમેનિંગ પાર્ટ છે સેન્ટેન્સનો એ હંમેશા પ્રેડિકેટ હોય છે। ફોર એક્ઝામ્પલ, માય બાયસિકલ ઇઝ બ્લુ ઇન કલર। હવે આ વાક્યમાં માય બાયસિકલની વાત થાય છે, એક બાયસિકલની વાત છે, એને તમે હટાવી દો તો એ સિવાયના જે પાર્ટ છે, જે બી ભાગ છે સેન્ટેન્સનો, ઇઝ બ્લુ ઇન કલર, એ સાયકલ વિશે આપણને કંઈક વધારે માહિતી આપે છે, એટલે આ વાક્યમાં એ પ્રેડિકેટ છે। ધ સન રાઈઝ ઇઝ ઇન ધ ઇસ્ટ, સન વિશે વાત થઈ છે અને રાઈઝ ઇઝ ઇન ધ ઇસ્ટ એ સન વિશે વધારે માહિતી આપવામાં આવી છે, તો સન એ સબ્જેક્ટ કરતા છે, એ સિવાયનો જેટલો બી ભાગ છે આ સેન્ટેન્સનો એ આપણો પ્રેડિકેટ છે। એન્ડ લાસ્ટ વન ઇઝ ધ ટીચર ગેવ હિમ અ પ્રાઇઝ, ટીચરે એને પ્રાઇઝ આપી। હવે ટીચર સબ્જેક્ટ છે એટલે એને જો તમે બાદ કરી દો તો એ સિવાયનો જેટલો પોર્શન છે એ આ વાક્યનો પ્રેડિકેટ છે, વિધેય છે। આવી રીતે તમે કરતા અને વિધેયને, સબ્જેક્ટ અને પ્રેડિકેટને બહુ ઇઝીલી શોધી શકો છો કોઈ પણ સેન્ટેન્સમાં। તો આ મેથડ તમારે યાદ રાખવાની છે। હિયર આર સમ મોર એક્ઝામ્પલ્સ ટુ અન્ડરસ્ટેન્ડ, બીજા કંઈક અમુક એક્ઝામ્પલથી આપણે સમજી લઈએ। ફર્સ્ટ છે
યોર ફાધર ટોલ્ડ અસ અ સ્ટોરી. હવે આની અંદર એમ કહેવામાં આવ્યું છે કે તમારા ફાધરે અમને સ્ટોરી કીધી હતી ગઈકાલે. તો ફાધર વિશે વાત થઈ છે, તો ફાધર અહીંયા સબ્જેક્ટ છે અને એ સિવાયનો જે રિમેનિંગ પાર્ટ છે એ આ વાક્યનો પ્રેડિકેટ છે. સેકન્ડ સેન્ટેન્સ છે આઈ વિલ બાય ન્યૂ કંપાસ બોક્સ ટુમોરો. તો આની અંદર મારા વિશે વાત થઈ છે કે હું આવતીકાલે નવો કંપાસ બોક્સ પરચેસ કે ખરીદીશ. તો આઈ એટલે સબ્જેક્ટ છે, મારા વિશે વાત થઈ છે અને એ સિવાયનો જે ભાગ છે વિલ બાય ન્યૂ કંપાસ બોક્સ ટુમોરો, આઈ કરતા એ સિવાયનો ભાગ પ્રેડિકેટ. હી હેઝ ગુડ નોલેજ ઓફ હિસ્ટ્રી. તો હી વિશે વાત થઈ છે, કોઈની વિશે વાત થઈ છે તો એ સબ્જેક્ટ છે અને બાકીનો ભાગ બતાવે છે કે એને હિસ્ટ્રીનો બહુ સારો નોલેજ છે. તો એ આ વાક્યનો પ્રેડિકેટ છે. બાકીનો ભાગ ધ અર્થ વિશે વાત થઈ છે. નેક્સ્ટ સેન્ટેન્સમાં ધ અર્થ રિવોલ્વ રાઉન્ડ ધ સન. તો અર્થ આ વાક્યમાં સબ્જેક્ટ છે કારણ કે અર્થ વિશે વાત થઈ છે અને બાકીનો જે ભાગ છે પ્રેડિકેટ છે. આવી રીતે તમે બાકીના સેન્ટેન્સને પણ ઇઝીલી સમજી શકો છો અને આ પ્રેક્ટિસથી તમે બહુ સારી રીતે સમજી જશો કે કોઈ પણ સેન્ટેન્સમાં કઈ રીતે સબ્જેક્ટ અને પ્રેડિકેટનો રોલ છે. અને આ બેઝિક વસ્તુને આપણે સમજવાની છે અને આના પછી જ આપણે સેન્ટેન્સના બીજા ડિફરન્ટ પાર્ટ્સને સમજવાનું છે જે બહુ ઇમ્પોર્ટન્ટ છે લેંગ્વેજને સારી રીતે સમજવા માટે. તો ઇસ સાથ યહાં પે આઈ વુડ લાઈક ટુ મૂવ ઓન ઓર મેં ચાહુંગા કે આપ ઇસ વિડીયો કો અગર આપકો ઇસમે કોઈ ક્વેરી નજર આ રહી હૈ, કોઈ કોઈ અગર ક્વેશ્ચન જનરેટ હો રહા હૈ તો પ્લીઝ આપ ઉસે કમેન્ટ બોક્સ મેં જરૂર શેર કરે. એન્ડ ઇફ યુ હેવ એની સજેશન પ્લીઝ પોસ્ટ ઇટ ઇન કમેન્ટ બોક્સ. इसके साथ यहाँ ये वीडियो को मैं कंक्लूड करूंगा, लेकिन इसका नेक्स्ट पार्ट बहुत ही जल्दी मैं लेकर के आने वाला हूँ. थैंक्स फॉर वॉचिंग माई वीडियो एंड इफ यू स्टिल नॉट सब्सक्राइब माई चैनल प्लीज सब्सक्राइब माई चैनल एंड थैंक्स अ लॉट फॉर वॉचिंग माई वीडियो. हैव अ गुड डे.